હું આજે માવાના જાંબુ બનાવું છું. એમાં 1 કપ રવો જોઈએ, 1 કપ દૂધ જોઈએ, 1 ચમચી એલચી જોઈએ, સોડા બાયકાર જોઈએ 5 ચમચી, ચાસણી માટે ખાંડ 4 કપ જોઈએ ને આ માવો છે. માવો 1 ગોટી માવો છે. આ રવો છે 1 કપ, આ દૂધ છે. રવાની અંદર દૂધ પલાળી સોડા બાયકાર નાખી 5 ચમચી એકદમ હલાવી, હાથેથી હલાવું છું ને 5 કલાક રાખી દેવાનો. રવો એકદમ હલાવી નાખવાનો. રવો જાડો થઈ ગયો છે. હવે માવામાં મિક્સ કરી નાખવાનો આ બધો રવો. પછી માવાને સાથે રવો મિક્સ કરીને એકદમ મસળવાનો. એકદમ સોફ્ટ થાય ને ત્યાં સુધી મસળવાનો. આ મસળું છું એટલો ઢીલો થવો જોઈએ. એકદમ મસળવાનો, જરાય ગાંઠા ના પડવા જોઈએ. ઓકે, હવે આ 4 કપ ખાંડ છે ચાસણી માટે. એમાં સમાઈને એટલું પાણી નાખું છું. આ ચાસણી મૂકી છે, એક તારની થાય ને ત્યાં સુધી હલાવવાની. એક તારની કરવાની. લગભગ થઈ ગઈ છે. આ ઘી મૂક્યું છે. ઘી થાય એટલે જાંબુ વારીને આમાં નાખવાના. હવે હું જાંબુ વારું છું. આ ઘી થઈ ગઈ છે. હવે હું આમાં જાંબુ નાખું છું. બહુ તાપ નહીં રાખવાનો, થોડોક રાખવાનો. આમ હલાવવા કરવાનું. આ જાંબુ ઓવા થવા જોઈએ. પછી સીધા ચાસણીમાં નાખી દેવાના. એક કલાક જાંબુ ચાસણીમાં રાખવાના. પછી બદામ પિસ્તા છાંટવાના. કેસર નાખવું તો કેસર એ નાખવાનું. આ અમારા જાંબુ.